એ કાકા ચો હેડ્યા છો ફગતા ફગતા મોહણિયમ આખો દાડી બસ ચોહેડ્યા કાકા તમે એ શું જિંદગીનું દોઢું બોલતા હેડ્યા છો અધોઈ પાછું રે ઝટિયા કપાઈ જતું પાછું હું વળતો આવું ને એટલી ઘણા ઝટિયા કપાઈ જશે આ તો ફેશન છે કાકા તમને કશું ખબર ના પડે આખો દાડી મેરો થોડો પીધો ને ઓહ ચકુબા પાવડો માથે લાલ પાઘડી ચો હેડ્યા હશો તમે શેતરમાં જશે કોમ કરવા અમે તો તમારે કોઈ ઢઢણા છે આમી ચો ટટના છો અંતારા સોડિયા જેવું શું પહેર્યું છે છોડીએ જેવું નથી આ તો ફેશન છે ફેશન પેલો તારો કાકો ભૂરો આખો દાડી કોમ કરે એમ મરી જશે ને તમે ઢઢણો છો એ ચો કોમ કરી આખો દાડી દારૂ પી ફરતા હેડે છે એટલે આ શેતરમાં મથેરા આ શું નામાંથી અને ચો હેડ્યા છે એમ તો કો તમે શેતરમાં પાડી નાખો તો અને આ દોરો ચાર કરાયો છે તો હમણાં કરાયો છે ચારી હમણાં 7 દાડા શાયદ છે તારે આવા વાળી કોઈ દોરા હોતા છે રોટવા જેવા અલ્લાહ આ તો તાર વટવા જેવા 3 તોલાનો દોરો છે અને ચકુબા હા તમારા શર્ટ બટ ઘરે નહીં શું એ તો કોમ કરે એમ તાપ લાગે એટલે શર્ટ નહીં પહેરતા અને ઘણા શર્ટ પડ્યા છે એક શર્ટ જ નહીં શું કરું તાપ લાગે છે મોહલું કાઢું પણ ઠરી દઉં છું ઠરી ઓ તારી આ એલી મોટી છે થઈને ઢાડી વાવે છે ને તમને તો તાપ લાગે છે કો અલ્યા ભાઈ બીજું મારા તારે કોમ હતું ઓ તારી ચકુબા આખા ગામમાં આ બીજું કોઈને કોમ હોતું નહીં તમારે વળી શું કોમ પડ્યું તમારે ભલે કોમ રહ્યું પણ એના પેલા મારે એક તમારું કોમ છે મારું કોમ હબળો પેલા થાય ના પેલું તમે મારું કોમ આપણો બોલો તમે રે ને એ મારું હગું કરાવી દીધું અલ્યા તારે 35 છે 40 ગાંઠ લે વાર્તા પૂરી ચમ તમારે મારું હગું નહીં કરાવવાનું ના જ થાય તારે 35 ગાંઠે ને 40 ગાંઠ પર ઓ તારી તો મારે તમારું કોઈ કોમ કરવું નથી એટલે મારે ખાલી ડેકું જ લેવડાવું છે કે તમારે ભલે ડેકું લેવડાવો તમે એક તો ડેકા જેવડા થઈ રહ્યા છો ને ડેકું નહીં લઈ કેતા અલ્યા આ થોડુંક જાડું છે એટલે ઉપર તું નહીં હેડ ના હું નહીં લેવાનું તમ તારે અરે હગું કરાવ હેડ ના ના તમ તારે જો મારે તો કોઈ કોમ જ કરે એમ નહીં શીખ મેં શું ગુના કર્યા કોઈ ખબર જ પડતી નહીં અલ્યા તારી શેનો ભૂવા કો છો અલ્યા આ તો ભૂરો બાજી આ બચમ પડ્યા આઠા વધારે થઈ જશે શું वो तो जिंदगी નું વધારે થઈ ગયું છે ને ચોખ્ખી વાત છે અંતર તમારા છોકરા પેલા નવા લુકડા મોટા મોટા બાલ વધારે ફરે અંતર તમે કેમ દુષ્ટ્રીન ફરો છો એટલે તો બાપ બેટા આખા ગામમાં ફરે છે તું શું કરા પંચાયત કરે જાણ હતી એટલે પણ આટલું જ દોઢું બોલવાનું આવે છે બધા જિંદગીના ડોટા છે બોલ તમને બિહાર હોય તો તારો રસ્તો પડે હેડી જાવ છે અંતર મારે તમારું કોમ હતું અમારું આખા ગામમાં કોઈને કોમ ન હતું તારે શું કોમ હશે કાળિયા અલ્યા એક લાકડું ઉપડાવું હતું તમને અલ્લા ચકા જા નક લાકડો ને મને તારા ભેદેવેરી નાખ્યું પાછું અલ્યા પણ મજૂરી આલ જોયું કેટલી હાલ છે બોલ 500 રૂપિયા લાકડું પાડવાનું છે ઓય લેટ તો 50 રૂપિયા રોકડા લેવો પાછા હા રોકડા કેશ લેટ તો હટજો તા હેડવાની ખબર નહીં અરે શું લાકડું ઉપાડતી હોય ને લાકડું ઉપાડી જાય એવું લાગે તને આખો નાખો ઉપાડી દો એટલી હમત છે તું નાના ના કરતે આવો આપણે ના ના હેડો બરોબર બસ એમ ટોકી વાત છે ને હોય તો પંડા તમે પડો એમ તો એટલે કહું એમ તો અલ્યા કેટલે પડી છે કે તારું લાકડું નાખું તને હળગાવું લાગી ફટાફટ અલ્યા ભૂરાબા પડ્યું નહીં જગાતું આવડું મોટું લાકડું કયો આ પડ્યું કે ભૂરાબા લાકડું આવડું મોટું જ પડ્યું છે નહીં જગાતું અલ્યા ચક્કા હમણાં બેલું થાપ કે તારા બેદે વેરી જાય આ 10 જણે ના પડે લાકડું તું મને એકલા ઉપડા નાખે છે એટલે આપણે બે ઉપાડે અલ્યા ચક્કા મુકો દારૂડિયા છે એનો મતલબ એમ ને કોઈ ગોડો છું મારે મગજ તો છે આ 10 જણાથી લાકડું ના ઉપડે એવું લાકડું તું મને એકલા ઉપડા માંગે છે હમણાં થાપાય ને તો તારા ભેદે વેરાઈ જાય પાછા તમે જો એકલા છો તારે તમારા અંદર નહીં અંદર છે બે આલુ ને અંદર રેડવાય બે ભાઈ ખરા અમે હારું 50 રૂપિયા આલુ ને બીજા અંદર લે ભાઈ બે ઠેલ્યું આલે બે ઠેલે કોમ ના થાય આનાથી વાયેલો તો છું એમ કે મને એકદમ તો ઈ શેતીઓમાં નથી તાકો અલ્લા તું કાળે દાદુ દુવા જ જે લે આવી જો લાકડું ઉપડાવ લાયા ખેતરમાં આવે ને ઉપાડું તું તાર ચિંતા નથી ઘર નો જોવા જ આવે પણ તમારો શું ભરોસો તઈ તુરીએ સોરી દો તો શું છે તુરીએ સોરી દો ચોરી હતી અલ્યા મારા ઘરે ઘણે પડે તું તાર લઈ જા મને જોવા ડર ખાલી જોવા જ દે અલ્યા એ પડી કરે મરી જાય ખોટી જોગમી આછી હોય તો ઘેર મિલવા જાય લાકડું મોય તો બે જણા બીજે લાઈન ઉપડાવી કરું ચકલા ચારદી વાત નું બચ કરે તું જા પછી અમે તો અમાર ઘેર જ છે તમે તમાર ઘેર છો
લાકડું પડવા તું લઈને આવ્યો મજૂરી એ? ના ઉપડી તો હોર રાખતું લાકડાની જગ્યાએ. અલ્યા ખાલી તું મને તારા સીધરમાં ઓર્ડર તમે ઘેર દો અલ્લા પણ ખેતરમાં નહીં જાવ તો ઘેર લાજો. તારું કોઈ ચેતન નહીં બટકા ભરો ઘેર દો કે તમે તો ખોટું ખાલી મને જાવા દે મારું મન તમે ઘેર જાજો. આ બ્રાન્ડ કોઈ વિશ્વાસ કરે એમ નહીં. અલ્યા ઘેર દો કે તમે ઘેર દો. અલ્યા બાંધવાના સડાય ગોટાળે શું કે છે સડાય ગોટાળે ભાઈ. તારા જીવનમાંથી ગોટા ખાધાથી ગોટાળા અલ્યા થયા છે. ગોટા ખાવાની વાત નહીં કરતા. અલ્યા બોય છે પેઈ જો તમે ખેતરમાં. અલ્યા પણ કોઈ કાળિયા નહીં ખાધું તારું ખેતર આખું લાગે. અલ્યા તું દારૂડિયો જેવું ઉડાડો છો હતો જ ખબર જ પડતી નહીં. મારો તુરિયા ખૂબ આવેલા છે પસા વીઘા તુરિયા મેં ગોતવું જો આ તો પીવા સારું કરીને તુરિયા વેચી મારશે. એટલે ગોતવા જો મને તો હરજી પેલો ચકલો આ બ્રાન્ડ કહેતો કે તને તુરિયા ના લેવા દે. આ બ્રાન્ડ તુરિયાનું શાક ગધાવત કજી ના રહે. અલ્યા પણ વધારે સડે પર હવે અને આપણે જઈ કેમ છે ને ઘેર હવે શું કરવું? આમ જો આરામ કરવા રહે ને તો પેલું ચકલું આવી ગયું ને તો એને તો હું ભેદો કાઢીશું પણ મારો ભેદો કાઢી નાખશે. આ ચકલા વાજે તો ઉડી ઉડીને તો બહુ થાતી રહ્યો અને ચકલું મને શું ગોતવાનું? આ 5 વીઘા ખેતરમાંથી કોઈ મન નહીં ગોતે અને આ ભૂરો તુરિયા ગધા વગર કોઈ ઘરે જ આવવાનો છે ને રે દઈએ કોઈ એમ નથી. અને હવે કરવાનું શું મારે? પેલું ચકલું આવી જાય શું કરવું? બીજો પેલી ગોઠની મજૂરી કોઈ તું કહો તો ઘડીક આરામ કરવા દે પછી વાત. અલ્યા તારે દારૂડિયા તો કઈ નો ગોતતો હતો આટલા હુઈ ગયું છે દારૂડિયું તો. અલ્યા દારૂડિયા ખેતરમાંથી કાઢવા જાય ને કોઈ મરી ગયું તો મારા ટાટકા સોટે રાખશે. આ દારૂડિયાને ઉપાડીને ચોક મેળવા જો ને કે દારૂડિયું મન નડશે. અલ્યા મને તો ઉપાડીને ચોક મેળવા જાય છે કાઢીને દઉં હું તો. આ દારૂડી તો ऐसा પડ્યું ખબર પડશે કે દારૂ ના પીવરાય. હું તો દારૂ વાજી મારે આજ તો કોઈ કોમે નહીં છું. મારે તુરિયા હમું કરું હું તો જોઉં તુરિયા હમું કરવા. તારી આ સોફા પર જે ઊંઘાડી જતો રહ્યો છે મને એવું લાગે પેલા ચકલે ઊંઘાડેલો છે મને જવા દો અને એને ભેદો વેરી નાખું. જો ને ચકાન કીધું ઉપર રહે મને આ કેળા ઊંઘાડીને જતો રહ્યો છે. પણ દારૂડીની કોઈ ઇજ્જત જ નહીં. મને જવા દો.